ધોરાજીમાં જો તમે આવો ને સાહેબ તો બટેટા અને ગાંઠિયા નો ખાવ ને તો આનો ધક્કો વસૂલ ન કહેવાય. અહીંયા સંભારો એટલો સરસ રીતે બનાવે છે, દ્રાક્ષ ને એવું બધું નાખીને, મરચા હોય, ચટણી હોય, જામેલું દહીં હોય, એમ કહો ને ગાંઠિયાનો એક થાળ હોય. ને મને તો ઉઠીને પહેલા વહેલો હું અહીંયા આવીને મારો જ વારો આવે મુહૂર્તમાં ગાંઠિયા ખાવાનો. હું આ ગાંઠિયા ખાઉં પછી મારો દિવસ સુધરે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે ધોરાજીમાં એક્ઝેક્ટ આ લોકેશન કહેવાય શાકમાર્કેટ. ત્યાં આગળ આવ્યો છું દેવાંગીના ગાંઠિયા ખાવા. આ જગ્યાએ આવવાનું મેઇન રીઝન તમને કહી દઉં, 21 વર્ષ જૂની આ જગ્યા છે, પણ ધોરાજીમાં જો તમે આવો ને સાહેબ તો બટેટા અને ગાંઠિયા ન ખાવ ને તો આનો ધક્કો વસૂલ ન કહેવાય. અહીંયા સંભારો એટલો સરસ રીતે બનાવે છે, દ્રાક્ષ ને એવું બધું નાખીને, મરચા હોય, ચટણી હોય, જામેલું દહીં હોય, એમ કહો ને ગાંઠિયાનો એક થાળ હોય. કેવી રીતે બનાવે છે, ટેસ્ટમાં કેવું છે, બધું તમને અંદર જઈને બતાવું. ચાલો શરૂ કરીએ. શું નામ સાહેબ તમારું? મનીષભાઈ અપાણી. તમારું ભાઈ? જસ્મીનભાઈ. ઓકે. કેટલા વર્ષથી આપણે આ જગ્યાએ? 21 વર્ષ. અને સૌથી વધારે લોકો અહીંયા શું ખાવાનું પસંદ કરે ગાંઠિયામાં? ગાંઠિયા, ચિપ્સ, દહીં. ચિપ્સ ને દહીં બધું રાખી. શરૂઆત કોને કઈ રીતે? તમે? બે ભાઈઓ જ? બે ભાઈઓ. આ શું ચટણી છે? એ ચટણી છે ગાંઠિયા. ઓકે. સ્પેશિયલ ચટણી એ શેની બેની હોય ચટણી? મરચાની, ખમણ હોય, લીલી હળદર હોય, આદુ હોય, પુદીનો હોય. બરાબર. અને ચિપ્સ અને આ સંભાર. હા, સલાડ. ઓકે. તો હવે અમને છે ને ફાફડા અને વણેલા બે થોડા ખવડાવજો. કાંઈ વાંધો નહીં. બે ટેસ્ટ કરવાના. જે આ મરી નાખ્યા એમાં મરી નાખેલા એટલે વણેલા ને. આ જે સૌરાષ્ટ્રના વણેલા ગાંઠિયા સાહેબ, આ તમને સૌરાષ્ટ્ર સિવાય આવા સોફ્ટ ગાંઠિયા તમને બીજા જોવા નહીં મળે. તમે શરૂઆત કરી તો આ જ જગ્યાએથી કરી હતી? આ જગ્યાએ બીજી કોઈ ક્યાંય નહીં. શરૂઆત કરી ત્યારે શું ભાવ હતો? તે અહીંયા 5 રૂપિયા 100 ગ્રામ. 5 રૂપિયા 100 ગ્રામ. અત્યારે 40 રૂપિયા. 40 રૂપિયા 100 ગ્રામ. શું નામ તમારું દાદા? મારું નામ જીવનભાઈ છે. ને મને તો ઉઠીને પહેલા વહેલો હું અહીંયા આવીને મારો જ વારો આવે મુહૂર્તમાં ગાંઠિયા ખાવાનો. હું આ ગાંઠિયા ખાઉં પછી મારો દિવસ સુધરે. મેં જોયા તમને અહીંયા આવીને હમણાં નાસ્તો કરતા હતા તમે. મારે કાયમી માટે ડેલી સર્વિસ. જેથી એની દુકાન ક્યારેક બંધ હોય ત્યારે મારે અપવાસ જેવું બની જાય છે. ને એવા ગાંઠિયા બને ને કે ફરાળી જેવા ગાંઠિયા બને, આપણે ચાવવા ના પડે. એકદમ સોફ્ટ. એવા સરસ મજાના કે જેના મોઢામાં દાંત ના હોય ને એ પણ અહીંયા ખાવા આવે છે. થેન્ક યુ દાદા. જો અહીંયા કન્ટિન્યુ ગાંઠિયા બને જ રાખે છે, કસ્ટમરના ઓર્ડર આવે રાખે છે, પાછળ બેસવાની સગવડ થાય છે. અમારે બંધ તો થાય જ નહીં. એમ ચાલુ કન્ટિન્યુ ચાલુ જ કન્ટિન્યુ. ટાઈમિંગ શું હોય છે આપણો? 6:30 થી બપોરે 1-1:30 વાગે. સવારના 6:30 થી 1-1:30. સાંજે હોય? સાંજે ને ખાલી સવારનો ટાઈમ જ. અહીંયા છે ને જો આ ચિપ્સ બને છે. બાપુ આમનું તો ઓટોમેટિક મશીન જેવું કામકાજ છે ભાઈનું. આમ જોવો તો ખરી. શું વાત છે ભાઈ.
ફૂલ ભાણું આખું આવી ગયું છે. ઘણા લોકો એમ કહે છે કે આને ભાણું કહેવાય, પણ મારું માનવું એવું છે કે લગભગ સૌરાષ્ટ્રમાં અમુક એવી જગ્યા છે જ્યાં આટલું બધું એમાં સલાડ ને એવું બધું મળતું હોય, અને આ વસ્તુ પાછી તમને સૌરાષ્ટ્રની બહારે ક્યાંય તમને જોવાય નહીં મળે. જો આ વણેલા ગાંઠિયા છે, આ ફાફડા ગાંઠિયા છે, આ મસાલા ચિપ્સ છે, મરચાં છે, ચટણી છે, સંભારો છે, ખમણ છે, જલેબી છે અને દહીં છે. આ દહીંની પ્યાલી, આ જામેલું દહીં કહેવાય આને. જો આ ઢોરાઈ નહીં, જામેલું દહીં. હવે 40 રૂપિયા 100 ગ્રામ ભાવ છે બંને ગાંઠિયાના. ચિપ્સના છે 30 રૂપિયા 100 ગ્રામ. ખમણ ઢોકળા છે 150 રૂપિયા કિલો. આપણે ફાફડાથી ટ્રાય કરીએ. અને આ એનો સંભારો. તમને સંભારો છે ને આમની ઉપર ગાંઠિયા ઉપર લઈને બતાવું. જો દ્રાક્ષ, કેરી, બીટ, જે કોમ્બિનેશન છે ને સલાડ અને આનું ગાંઠિયાનું, જોરદાર. આની રમત જે મસ્ત લાગે છે, ટેસ્ટમાં બહુ મસ્ત લાગે છે. અને આ એકદમ સોફ્ટ છે, એકદમ નાયલોન ફાફડા છે, બહુ મસ્ત છે. અને સીધો જેમાં ભરપૂર માત્રામાં અજમો નાખવામાં આવ્યો છે, અજમાનો ટેસ્ટ આવે છે. ઉપર કાળા મરી મસાલો છાંટ્યો છે. એકદમ જામેલું છે, મસ્ત. અને આ મસાલા ચિપ્સ એના ગાંઠિયા સાથે જ ખાવામાં આવશે. અને આ થોડી ચટણી. હકીકતે ઘણા ફ્રેન્ચ ફ્રાઈઝ કહેતા હોય, પણ અમારા સૌરાષ્ટ્રમાં તો ભાઈ આવી રીતના મરચું, દાણા જીરું, મીઠું નાખીને દે ને એની જ મજા આવી જાય અમને લોકોને. અને આ ગાંઠિયો જુઓ તમે વણેલા, એ એકદમ સોફ્ટ છે. ઓલા બાપાએ આપણને આગળ કીધું ને કે ભાઈ કોઈ ગઈઢા માણસ હોય ને એ ખાઈ શકે જેના દાંત ન હોય, એટલા સોફ્ટ ગાંઠિયા હોય અહીંયા. જો આ દ્રાક્ષ છે આમાં સલાડમાં. મજા આવી ગઈ. ચટણીની મજા જો, ખટમીઠો ટેસ્ટ આવે છે. એમાં ખટાશ ગળાશ ઉમેર્યા છે, આદુની ફ્લેવર આવે છે. અને બાકી ભાઈએ કીધું કે એમાં ખમણી નાખે છે, બહુ મસ્ત છે. ટૂંકમાં ચટણી, સંભારો આ બધુંય બહુ મસ્ત છે. બધું ટેસ્ટમાં બહુ મસ્ત લાગે છે. જો આ ખમણ ઢોકળા છે, પરફેક્ટ જારી પડી છે. આ ખમણનો રસ છે, એકદમ સ્પોન્જી છે. અને એમાં જે ખાંડનું પાણી ઉમેર્યું હોય મસ્ત લાગે છે. અને આ જલેબી, હવે હું ગાંઠિયાની મજા માણું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરી દેજો. ધોરાજીમાં આવો તો 100% દેવાંગીના ગાંઠિયા ખાવાનું ભૂલતા નહીં. અને વિડીયોને એક લાઇક આપી દેજો. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો તમે લોકો જો ધોરાજીથી હોય તો તમે દેવાંગીમાં ગાંઠિયા ખાધા છે કે નહીં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.